હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું બિલકુલ નવા જ સ્વાદમાં નવી જ જાતના ભજીયા, જે છે પોઈના પત્તાના ભજીયા. પોઈના પાન હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે, એ તો તમે બધા જ જાણતા હશો. તો આજે આપણે એ જ પત્તાનું યુઝ કરીને એકદમ ક્રિસ્પી ભજીયા બનાવીશું, જેને તમે ચા કે કેચઅપ સાથે સર્વ કરી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા મેં ગ્રામમાં 100 ગ્રામ જેટલા પોઈના પત્તા લઈ લીધા છે. આની વેલી મારા ઘરના ગાર્ડનમાં જ લાગેલી છે, તો મેં મોટી સાઇઝના જે થઈ ગયા હતા એવા બધા જ પત્તા તોડીને લઈ લીધા છે. આ પત્તાને એકવાર બરાબર મેં ધોઈ પણ લીધા છે. તો હવે આપણે એને બારીક બારીક ચોપ કરવાના છે. તો એકસાથે આપણે 5 થી 6 પત્તા ભેગા કરીશું અને એ પછી એને કટ કરીશું, કારણ કે એક એક પાન કટ કરવામાં વધારે સમય લાગી જશે. એટલે આપણે આ રીતે એને પહેલાં ભેગા કરીને હવે આપણે ઝીણા ઝીણા એને સમારી લઈશું. આ પોઈના પાન ખાવાથી ઇમ્યુનિટી મજબૂત થાય છે. એમાં ઘણા બધા પોષક તત્વો હોય છે, જે શરીરમાં લોહીની કમી પણ દૂર કરે છે. તો જો તમારા ઘરે પણ આ માલાબાર લીવ્સ એટલે કે પોઈના પાન લાગેલા હોય તો રોજ તમે એનું શાક બનાવીને ચોક્કસથી ખાઓ. તો અહીંયા બધા જ પાન મેં કટ કરી લીધા છે. હવે આની વેલી કેવી આવે છે એ પણ હું તમને બતાવી દઉં છું. તો તમે જોઈ શકો છો, આ રીતે લાલ દાંડીમાં આ રીતે પોઈના પત્તા લાગેલા છે. પાલક જેવી જ આ દેખાય છે અને એના જે બીજ દેખાય છે એ અત્યારે કાચા છે. જ્યારે એના બીજ પાકી જશે ત્યારે એ પણ પર્પલ કલરના થઈ જશે. તો એ પર્પલ બીજને પણ તમે ખાઈ શકો છો. એ પણ લોહી વધારવાનું કામ કરે છે. તો આ રીતે અત્યારે પત્તા એકદમ નાના નાના છે, ધીરે ધીરે એ પણ મોટા થઈ જશે. તો હવે આપણે ભજીયા બનાવવાનું શરૂ કરીશું. તો એ માટે એક બાઉલની અંદર આપણે જે અત્યારે પોઈના પત્તા કટ કર્યા હતા એ ઉમેરી દઈએ. થોડી પતલી લાલ દાંડી સાથે જ મેં એને કટ કર્યા છે. હવે એની અંદર આપણે 2 મીડિયમ સાઇઝના ગ્રામમાં 130 ગ્રામ જેટલા લાંબા અને એકદમ પતલા કાપેલા હોય એવા કાંદા ઉમેરી દઈશું. 100 ગ્રામ આપણે પોઈના પાન લીધા હતા, 130 ગ્રામ આપણે કાંદા લીધા છે. 2 નંગ ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. 1 ચમચી આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી અજમો ઉમેરીશું. 1 ચમચી આપણે કલર માટે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. 5 ચમચી હિંગ ઉમેરીશું. અડધી ચમચી હળદર ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને બરાબર આપણે હાથથી મસળીને મિક્સ કરી લઈએ. હવે એની અંદર આપણે 1 કપ જેટલો બેસન ઉમેરવાનો છે. ગ્રામમાં અહીંયા મેં 80 ગ્રામ જેટલો 1 કપ જેટલો બેસન લીધો છે. તો એને આપણે ડાયરેક્ટ એડ નહીં કરીએ, એને આપણે આ રીતે ચાળીને ઉમેરીશું, જેથી એમાં જો કંઈ ગાંઠ હોય તો એ નીકળી જાય. તો તમે જોઈ શકો છો, બેસનને ચાળીને મેં એડ કરી દીધો છે. હવે આ ભજીયા ક્રિસ્પી બને એ માટે આપણે એમાં 1/4 કપ જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ અને આ બધી જ વસ્તુને આપણે હાથથી બરાબર મસળીને મિક્સ કરવાનું છે. પહેલાં એમ જ આપણે એને મસળીને મિક્સ કરીશું. જરૂર લાગશે તો આપણે 1-2 ચમચી એમાં પાણી ઉમેરી શકશું. તો અહીંયા હું 1 ટેબલ સ્પૂન જેટલું જ એમાં પાણી એડ કરું છું. વધારે પાણી નથી ઉમેરવાનું. એને બરાબર મસળતા રહીને મિક્સ કરતું રહેવાનું છે, જેથી કાંદાનું જે કંઈ પણ પાણી નીકળવાનું હોય એ નીકળી જાય અને આપણને પાણી ઉમેરવાની જરૂર ના પડે. તો તમે જોઈ શકો છો, આપણું થીક બેટર બનીને તૈયાર છે. એને લૂઝ નથી રાખવાનું, આ રીતનું જ રાખીશું. તો તેલ મેં ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે આપણે ગરમ તેલમાં અનઇવન શેપના એક એક કરીને આ રીતે ભજીયા મૂકીશું. આ ભજીયાની મીડિયમ ફ્લેમ પર 4 થી 5 મિનિટ સુધી આપણે ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય થવા દેવાના છે. તો અહીંયા એક વખતમાં જેટલા આવી શકે એટલા ભજીયા જ મેં એડ કર્યા છે. બીજા આપણે બીજા બેચમાં ફ્રાય કરીશું. તો ઝારાથી આ રીતે ઉલટ પલટ કરતા રહીને આપણે એને ફ્રાય થવા દઈશું. ભજીયા આપણા સરસ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે એક ઝારાની મદદથી એને ટીશ્યુ પેપર ઉપર કાઢી લઈએ. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી ભજીયા બન્યા છે અને ખીરું આપણે એકદમ થીક રાખ્યું હતું, તો વધારે પડતું એ તેલ પણ એબ્ઝોર્બ નહીં કરે. તો બીજા બેચના ભજીયા પણ મેં આ જ રીતે ફ્રાય કરી લીધા છે. એને પણ આપણે ટીશ્યુ ઉપર લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ ભજીયાને મેં કેચઅપ સાથે સર્વ કર્યા છે. તમે એને બેસનની કઢી, ગ્રીન ચટણી કે ચા સાથે પણ સર્વ કરી શકો છો. જો તમને આજની આ મારી રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ચોક્કસથી પ્રેસ કરજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.